ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું સુરતની ફેમસ રાંદેરની આલુ પૂરી। આ એક ચાટ જેવી ચટપટી ખાવામાં બહુ જ મજા આવે છે। ખાસ કરીને આમાં સ્પેશિયલી કોકમની ચટણી બનતી હોય છે। તો ચાલો બનાવીએ સુરતની ફેમસ આલુ પૂરી। તો એના માટે પહેલાં પીળા સૂકા વટાણા 1 કપ જેટલા લઈ આપણે એને ધોઈ અને પૂરી રાત માટે પલાળી દઈશું। તો જો તમે સાંજે બનાવવાના હોય તો સવારે તમારે પલાળી દેવાના। તો લગભગ મેં એને 6 થી 7 કલાક જેવું પલાળ્યું છે। વટાણા પલળી ગયા છે। હવે પાણી નિતારી દઈશું અને એક પાણીથી ધોઈ અને પછી આ રીતે વટાણાને પ્રેશર કુકરમાં નાખી દઈશું। સાથે આપણે 3 મીડિયમ બટેટા અને જો નાના હોય તો 4 જેટલા બટેટા લઈ લેવાના। છાલ ઉતારી આવા ટુકડા કરી એને પણ વટાણા સાથે ઉમેરી દઈશું। 500 ml પાણી 2 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું। પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 5 થી 6 વિસલ આપણે કરી લઈશું। તો વિસલ થઈ પ્રેશર કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે આલુ પૂરીનો લોટ બાંધી લઈશું। તો એક બાઉલમાં 2 કપ મેંદો, 1 ટીસ્પૂન મીઠું અને 2 ટીસ્પૂન તેલનું મોણ ઉમેરી અને મિક્સ કરી દઈશું। અહીંયા તમારે અડધો ઘઉંનો લોટ અને અડધો મેંદો એ રીતે મિક્સ કરીને લેવું હોય તો એ રીતે પણ લઈ શકો છો અને એકલો ઘઉંનો લોટ લેવો હોય તો પણ લઈ શકો છો। આ મેંદાની જ માત્ર પૂરી બનાવવામાં આવતી હોય છે, પણ જો તમારે થોડી હેલ્ધી સાઈડ બનાવવી હોય તો ઘઉંના લોટની પણ તમે બનાવી શકો છો। તો આ રીતે હવે આપણે થોડું પાણી ઉમેરી અને પૂરીના લોટ જેવો લોટ બાંધી લઈશું। તો રોટલીના લોટ જેવો ઢીલો નથી રાખવાનો, પૂરીના લોટ જેવો લોટ રાખવાનો છે। થોડું અમથું તેલ ઉમેરી અને લોટને એકદમ સારી રીતે સ્મૂથ થાય એ રીતે મસળી લઈશું અને સ્મૂથ થઈ જાય એટલે આપણે એને ઢાંકી અને 10 થી 20 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું। તો અહીંયા મને 1 કપથી ઓછા પાણીની જરૂર પડી છે લોટ બાંધવામાં। તો પૂરેપૂરું પાણી નથી વાપરવાનું, પોણો કપ જેટલા પાણીની તમને જરૂર પડશે। તો લોટ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે કોકમની ચટણી અને લીલી ચટણી બનાવીને રેડી કરી લઈશું। ચટણીઓ તમે અગાઉથી આગલે દિવસે બનાવીને પણ રાખી શકો છો। તો મિક્સર જારમાં 1 કપ ધોઈ અને નિતારેલા ધાણા, 4 લીલા મરચાં, 1 ટુકડો આદુનો, અડધી ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ખાંડ। તો ગળપણ છે એ ઓપ્શનલ છે, પણ બહુ ચટપટો એવો ટેસ્ટ આવે એટલા માટે મેં 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દીધી છે। 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર કે કાચું જીરું પણ તમે ઉમેરી શકો છો અને અડધો લીંબુનો રસ નીચોવી લઈશું। તો અહીંયા તમારે લીંબુનો રસ ઉમેરવાથી ચટણી એકદમ ગ્રીન રહેશે। થોડું પાણી ઉમેરી અને સ્મૂથ ચટણી રેડી કરી લઈશું અને એક વાટકીમાં કાઢી અને સાઈડમાં મૂકી દઈશું। અને હવે આપણે કોકમની ચટણી બનાવી લઈશું। તો કોકમની ચટણી માટે 50 ગ્રામ જેટલા કોકમ, તમારે જો ઓછી ચટણી બનાવવી હોય તો તમારે 25 ગ્રામ જેટલા જ કોકમ લેવાના। હું થોડી બનાવીને સ્ટોર કરી રહી છું એટલા માટે 50 ગ્રામ મેં કોકમ જે પોચા આવે એ લીધા છે। એમાં આપણે 2 કપ પાણી ઉમેરી દઈશું। સાથે મીઠું 1 ટીસ્પૂન જેટલું, 2 ટીસ્પૂન ખાંડ, ગળપણ ઓપ્શનલ છે, નાખવું હોય તો જ નાખવાનું, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશું। મિક્સ કરી દઈશું। થોડું મેં વધારે પાણી ઉમેર્યું છે તો 2.5 કપ જેટલું પાણી ઉમેરી અને આપણે એને ઉકળવા મૂકી દઈશું। એ ઉકળે ત્યાં સુધીમાં આપણું પ્રેશર કુકર થઈ ગયું છે અને એકદમ સારી રીતે વટાણા બફાઈ ગયા છે। તો હું એને મેશ નથી કરી રહી, તમારે જો મેશ કરી અને થોડો વધારે પાતળો રગડો કરવો હોય તો પાણી પણ ઉમેરી શકો છો। તો બહાર એકદમ પાતળો રગડો હોય છે, પણ હું થોડો થીક રાખી રહી છું। અને હવે પૂરીના લોટને રેસ્ટ થતાં લગભગ 20 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે એમાંથી એક સરખા લુવા કરી લઈશું। તો આ રીતે તમારે મોટી એક રોટલી વણી લેવાની અને પછી એમાંથી આપણે નાની નાની ગોળ પૂરીઓ કાપી લઈશું। કોઈ પણ ઢાંકણ હોય, મોલ્ડનું કે બોટલનું મોટું પૂરી જેવું ઢાંકણ હોય એ ઢાંકણ લઈ અને એક સરખી ગોળ પૂરીઓ કાપી લેવાની। એ રીતે નહીંતર પછી તમે એક પૂરી વણીને પણ બનાવી શકો છો। તો આ રીતે મીડિયમ થીક એવું મેં વણ્યું છે અને પછી હવે આ રીતે કુલ્ફીનું જે મોલ્ડ હોય એ બરાબર એની સાઈઝ છે તો એ વાપરી હું આ રીતે ગોળ કાપા કરી લઈશ। તો આ રીતે ગોળ પૂરીઓ કાપી વધારાનો જે લોટ છે સાઈડનો એ આપણે લઈ અને લોટ સાથે મિક્સ કરી લુવા વણી અને બીજી પૂરીઓ પણ આ રીતે વણી લઈશું। તો તમારે જો આ રીતે વણવી હોય તો આ રીતે, થોડી મોટી તમારે જો રાખવી હોય તો તમારે આ જ લોટના નાના નાના લુવા કરી લેવાના। જેમ પાણીપુરીની પૂરી આપણે વણીએ એ રીતે
2 થી 3 વેલણ આ રીતે આપણે મારી અને વણી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો 2 થી 3 જ વેલણ ફેરવશો આ રીતે, એટલે આવી પૂરી તૈયાર થઈ જશે. તો મોટી નાની તમારે જેવી બનાવી હોય એ રીતે પૂરીઓ બનાવી લેવાની. તો આ રીતે હું બધી પૂરીઓ રેડી કરી લઈશ. ગમે તે રીતે તમે વણી શકો છો. તો આ રીતે પૂરીઓ રેડી થઈ જાય એટલે આપણે એને તળીશું. તો પૂરી બધી વણાઈ ગઈ છે. હવે આપણે તેલ ગરમ કરી દઈશું. તો તમારે સાથે સાથે વણતું જવું હોય અને તળતું જવું હોય તો એ રીતે પણ તમે કરી શકો છો. તો તેલ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એટલે ગેસની આંચ મીડિયમ કરવાની છે અને મીડિયમ ફ્લેમ પર જ આપણે એને તળવાની છે. આ પૂરી આપણે ગોલ્ડન બિલકુલ નથી કરવાની, વ્હાઈટ જેવી હોય એવી જ રાખવાની છે. તો કાચી તો નહીં રહે, પણ તમારે એને બ્રાઉન કે ગોલ્ડન જેવી બિલકુલ થવા નથી દેવાની. અડધી મિનિટ તમે બે સાઈડ આ રીતે મીડિયમ ફ્લેમ પર ફેરવી અને થવા દેવાની. તો આ રીતે તો આ પૂરી છે એ સોફ્ટ હોય છે. તો આ રીતે પૂરી થઈ ગઈ છે. આપણે એને બહાર કાઢી લઈશું. તો કાચી નહીં રહે, આપણે મીડિયમ ફ્લેમ પર એને તળી છે એટલે તો કલર માત્ર આપણે ગોલ્ડન નહીં થવા દઈએ. તો ક્રિસ્પી પૂરી આલુ પૂરી માટે આપણે નહીં જોવે અને પૂરી ચાલશે પણ નહીં. તો આ રીતે બીજી પૂરીઓ પણ હું વણી લઈશ અને આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું. તો આ રીતે પૂરીઓ હું વણતી પણ જાઉં છું અને તળતી પણ જાઉં છું અને તળાઈ જાય એટલે આ રીતે કિચન પેપરથી આપણે એને પ્રેસ કરી લઈશું. એટલે જે પૂરી ફૂલી હોય એ બેસી જશે અને પૂરીનો આ રીતે થપ્પો કરી લઈશું એટલે પૂરી આપણે સોફ્ટ રહેશે. તો તમે જોઈ શકો છો અને તેલ બિલકુલ પૂરીમાં રહ્યું નથી. આ રીતે આપણે એને સાઈડમાં મૂકી બીજી પૂરીઓ તૈયાર કરી લઈશું. અને હવે આપણે રગડો વઘારી લઈશું. તો રગડો વઘારવા માટે એક પેનમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, લસણ ન ખાતા હોય તો ન નાખો તો પણ ચાલે. 1 લીલું મરચું ઝીણું કાપીને ઉમેરી દઈશું અને સાતળી લઈશું. સતળાઈ જાય એટલે આપણે એમાં મસાલા કરી લઈશું. અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર. તો ચટણીમાં પણ તીખાશ હોય તો એ રીતે તમારે મરચું ઉમેરવાનું. 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી અને રગડો. તો પાણી બિલકુલ નથી, તમે જોઈ શકો છો કોરો છે રગડો. તો પાણીવાળો તમારે કરવો હોય તો આ રીતે તમારે થોડું પાણી ઉમેરી દેવાનું. બટેટાના લીધે થઈને તમે રગડામાં પાણી રાખશો તો પણ એ થીક થઈ જાય છે એટલે થોડું પાણી તમારે અત્યારે પાતળો રગડો કરવો હોય તો ઉમેરી દેવાનું. મિક્સ કરી દઈશું. તો સિમ્પલ એવું જે આ બટેટા અને વટાણાનું મિશ્રણ છે એ આલુ પૂરીનું આ મિશ્રણ, એના લીધે થઈને આલુ પૂરી કે મીઠું જો તમને લાગે તો એડજસ્ટ કરવાનું, નહીંતર આપણો રગડો તૈયાર છે. ગેસની આંચ બંધ કરી દઈશું. અને કોકમ વાળું જે મેં ઉકાળ્યું હતું 5 મિનિટ એ ઠંડુ થઈ ગયું છે. ઠંડુ થઈ જાય એટલે આપણે એને પીસી લઈશું. તો માત્ર 5 મિનિટ ઉકાળી મિક્સર જારમાં મેં એને ઠંડુ થઈ ગયું એટલે પીસી લીધું. આપણી ચટણી તૈયાર છે. થીક એવી ચટણી આપણે રાખવાની છે. અડધો લીંબુનો રસ નીચોવી દઈશું, મિક્સ કરી દઈશું અને આપણી કોકમની ચટણીને એક વાટકીમાં કાઢી લઈશું. તો તમે જો વધારે ચટણી બનાવી હોય તો આ રીતે તમે સ્ટોર પણ કરી શકો છો, નહીંતર આપણે આટલી વાટકી ચટણીની જરૂર પડશે. તો હવે આપણે રગડા પૂરી બનાવીશું. તો એના માટે મેં રગડો એક બાઉલમાં લઈ લીધો છે ને ડુંગળીના ગોળ રિંગ્સ એવા સ્લાઇસ કરી લીધા છે. તો પ્લેટમાં આપણે પહેલાં આ રીતે પૂરી ગોઠવી દઈશું. એના પર આ રીતે 1 ચમચી જેટલો રગડો મૂકી દઈશું. તો રગડો તમને લાગે કે જાડો છે તો પાતળો કરી દેવાનો. થોડો બહાર જે લારી પર મળતો હોય એકદમ પાણી જેવો રગડો હોય છે, પણ હું થોડું થીક રાખી રહી છું. અને ઉપરથી આપણે કોકમની ચટણી, તો કોકમની ચટણી છે બહુ ટેસ્ટી એવી લાગે છે. અને ગળપણમાં તમે ખાંડની જગ્યાએ ગોળ પણ કોકમની ચટણીમાં વાપરી શકો છો. અને આ રીતે લીલી ચટણી નાખીશું. અને જો તમને ગળપણ ન ભાવતું હોય તો તમે બિલકુલ ખાંડનો ઉપયોગ ન કરો તો પણ ચાલે. તો આ રીતે મેં લીલી ચટણી પણ પર સ્વાદ પ્રમાણે તમારે ઉમેરવાની છે. મેં 1/4 ટીસ્પૂન જેટલી ઉમેરી છે. અને ડુંગળીના રિંગ કે ઝીણી કાપેલી ડુંગળી આ રીતે તમારે ગોઠવી દેવાની. ઉપરથી આપણે ચાટ મસાલો છાંટી દેશું. અને આના સાથે તીખી સેવ સ્પેશિયલ લાલ થોડી હોય છે પણ અહીંયા મળતી નથી એટલે મેં અહીંયા આલુ ભુજિયા, તો એ પણ બહુ ચટપટા ટેસ્ટી એવા હોય છે. તો તમે ચાટ મસાલો ન છાંટો તો પણ ચાલે. તો આ રીતે આલુ ભુજિયા ઉમેરી
અને ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરી અને આલુ પૂરીને તમે સર્વ કરો. જો તમે ક્યારેય આવી સુરતની ફેમસ આલુ પૂરી ન બનાવી હોય તો રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. તો એ જ રીતે હું બીજી આલુ પૂરીઓ પણ બનાવી લઈશ. અને એમાં મેં રગડો થોડો પાતળો રાખ્યો છે. તો આ રીતે તમે આલુ પૂરીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.